કાળા વાદળના જીગરમાંય સૃજનતા આપી, કાળા વાદળના જીગરમાંય સૃજનતા આપી, પથ્થર જેવા પથ્થરમાંય ગંગા આપી, આ બધા દિલવાળા દ્રશ્યોને તે મૂંગા રાખ્યા ને હાય પ્રભુ માનવને તે વાચા આપી. સૈફ સાહેબનો શેર છે અને આ પ્રકૃતિ ખીલી છે, સોળે કળાએ ખીલી છે. ભોજ રાજાના દરબારમાં કવિ કાલિદાસે કવિત લખ્યું, દૂધ ભરા હૈ ગાય કા, ફૂલ હૈ ગુલાબ કા, રાજા હૈ તો ભોજ રાજા, ઓર રાજા કાય કા. બધાએ કાલિદાસને કીધું કે કાલિદાસ આપ તો કવિ છો, આપને જે ગમે તે લખો, પણ આમ સાવ ભાટાઈ. અને કાલિદાસે કીધું કે હું રાજ્યાશ્રિત કવિ છું, મને જો રાજ્ય માન્ય કરવામાં આવે તો હું મારા હૈયાને ગમતી વાત લખું. ભોજરાજાએ કાલિદાસને રાજ્ય માન્ય કવિ કર્યા. પહેલા કાલિદાસ એમ લખે છે, દૂધ ભરા હૈ ગાય કા, ફૂલ હૈ ગુલાબ કા, રાજા હૈ તો ભોજ રાજા, ઓર રાજા કાય કા. હવે કાલિદાસ એમ લખે છે, દૂધ ભરા હૈ માઈ કા, ફૂલ હૈ કપાસ કા, રાજા હૈ તો મેઘ રાજા, ભોજ રાજા કાય કા. કવિ પરથી ભારણ હટી જાય તો એક એવી હૈયા ધારણ સાથે સમાજને મળે છે. વરસાદ છે પણ એવો દરેકનો, દરેકનો પોતાનો, અને છતાંય બધાનો. હેમેન શાહનો શેર છે, નગરને મળે એક સહિયારું વાદળ, છતાં સૌની બારીએ વાછટ જુદી છે. વરસાદ આપણા સુધી આવતા આપણો પોતાનો બની જાય છે, એટલે જે વરસાદ છે. ઉંમર પ્રમાણે વરસાદ સેટ થઈ જાય છે, મેચ થઈ જાય છે. એક ઉંમર હતી જ્યારે કાગળની હોડી બનાવીને ખાબોચિયામાં તરતી મૂકતા હતા, અને ખાબોચિયાના પેલા કિનારે પહોંચે એ પહેલાં હોડી કાગળ બની જતી, અને આપણે નિરાશ થઈ જતા આપણી હોડી કાગળ બની જાય. અને એ જ હોડી બાળપણની સાથે તરતા તરતા પેલા કિનારે પહોંચતા પહોંચતા પ્રેમપત્ર બની જાય છે. હા, વરસાદ પ્રેમીઓની મોસમ છે, વરસાદ ભીંજાવવાની મોસમ છે. વરસાદ દરેકને ગમે, રેઇનકોટને પણ. જેને વરસાદ નથી ગમતો એ માણસે એના આધાર કાર્ડમાં ફરીથી ચેક કરાવવું. એનું નામ સાચું હશે, જીવતો હશે, પણ જીવંત નહીં હોય. જીવતા હોવું અને જીવંત હોવું એ બંને વચ્ચેમાં ધુમ્મસ અને ધુમાડા જેટલો ફેર છે. વરસાદ જીવંત માણસોને ઉશ્કેરે છે, ભૂલો કરાવે છે, જૂની ભૂલોને વાગોળે છે. એકની એક ભૂલો વારંવાર થાય એવી મોસમનું નામ છે વરસાદ. વરસાદ પ્રેમીઓ માટે જ નહીં, દરેક ઉંમરમાં, દરેક તબક્કામાં જીવતા, દરેકના પોતાના સ્વભાવ સાથે મેચ થઈ જતા સમયનો પોતાનો વરસાદ છે. આ પ્રકૃતિએ વરસાદ દ્વારા એક પોતાની તરત છેડી છે, એક પોતાનું સ્વરાંકન, પોતાનું કોમ્પોઝિશન આપ્યું છે. એને સાંભળવા માટે અંદરનો કાન જોઈએ. પ્રકૃતિ ગાય છે વરસાદ જ્યારે વરસતો હોય છે ત્યારે. છાપરાનું સંગીત જુદું, નેવાનું સંગીત જુદું, નદી નાળાનું સંગીત જુદું, ખાબોચિયાનું સંગીત જુદું. વરસાદ બાનાખત છે, આપણી બાકી રહી ગયેલી ભૂલોને ફરીથી મન મૂકીને કરવાનું બાનાખત. વરસાદ એફિડેવિટ છે આત્માની. આપણે તો હવે ગાડીમાંથી ઉતરીને જ્યાં પહોંચવું છે એટલા સ્થળમાં પણ ભીના ન થઈએ, છાંટા ન પડે એની તકેદારી રાખીએ છીએ. સૌથી પહેલાં મોબાઈલ ભીનો ન થાય, જે પહેલો વોટરપ્રૂફ છે આપણી પાસે એ ભીનો ન થાય એની તકેદારી રાખીએ છીએ. અને આપણે ભીના તો થતા જ નથી અને ભાવ ભીના રહ્યા નથી. વરસાદ આપણી અંદરનો એક માણસ એને ઉગાડીને સખણો કરી આપે છે. વરસાદ એટલે બીજું કશું જ નહીં, એક એવી મોસમ જ્યાં હું તમે આપણે બધા જ રેઇનકોટ થતા અટકી જઈએ છીએ, જ્યાં હું તમે આપણે બધા જ તાડપત્રી થતા અટકી જઈએ છીએ. વરસાદને તો તાડપત્રી પણ ગમે, રેઇનકોટ પણ ગમે, કારણ કે જેને ભીંજાવું જ નથી એના ઉપર વરસીને શું કામ. તાડપત્રીને તો લાભ પણ મળે છે, રેઇનકોટને લાભ પણ મળે છે. હા, વરસાદ છે પણ એવો, એકબીજા સાથે વરસતા વરસતા એકબીજામાં ઓગળી જાય, પછી વરસાદના ભાગલા પડે. એક ઉંમર એવી હોય
જ્યારે મારો વરસાદ અને તારો વરસાદ એમ કહેવાનું મન થાય, પણ એક ઉંમર પછી આ વરસાદ થંભી જાય. અજવાળું હોય પણ અંદરનું અજવાળું હોય, ફોકસ હોય જીવન, અને ત્યારે સમજાય કે વરસાદ હવે આપણો છે. હવે એ માત્ર આપથી વરસે છે એવું નથી, આપથી વરસે છે એ તો નોટિફિકેશન આપે છે. તમારે ધરતી ઉપર રહીને પણ વરસવાનું છે. રમેશ પારેખની પંક્તિઓ છે. આ વરસાદડો તો પહેલુંકથી છે સાવ વાયડો, આ વરસાદડો તો પહેલુંકથી છે સાવ વાયડો, છાંટે છાંટે ઈ મુને બીવરાવે, જાણે હું બૈરું ને ઈ મારો ભાયડો. મને સાંભળવા માટે, સાહિત્ય સંગીત અને જીવનને પામવા માણવા અને મમળાવવા માટે યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર ફોલો કરો અને ઉજવો આપણી ભાષાને, માતૃભાષાને.